PA પેપર નંબર 13 સ્ત્રીઓની સમસ્યાઓ, જેમાં આપણે લોકો યુનિટ 5ની ચર્ચા કરી રહ્યા છીએ, જે સ્ત્રીઓની જે સાંપ્રત સમસ્યાઓ છે તેમાંની આપણે લોકો જે ત્રીજી સમસ્યા છે ભારતમાં સ્ત્રીઓની સતામણીની સમસ્યા, તેના વિશેની આપણે લોકો ચર્ચા કરી રહ્યા હતા. તો છેલ્લા વિડીયોમાં મેં તમને લોકોને જે તેની સ્ત્રીઓની જે જાતીય સતામણી છે તેની સમસ્યાના કારણોની સમજૂતી આપી હતી. તો હવે આજના વિડીયોમાં આપણે લોકોએ જોવાનો છે જે મુદ્દો તે છે સ્ત્રીઓની જાતીય સતામણીની સમસ્યાની કઈ કઈ અસરો સ્ત્રીના જીવન પર પડે છે તેના વિશેની આપણે લોકો આજના વિડીયોમાં સમજૂતી મેળવીશું. અને તેને અટકાવવાના પગલાં જો બનશે તો ટ્રાય કરશું કે તેને અટકાવવાના પગલાંની સમજૂતી પણ આપણે લોકો મેળવી લઈએ. પણ આ વિડીયોમાં આપણે લોકો સ્ત્રીઓની જાતીય સતામણીની સમસ્યા છે તેની અસરોની ચર્ચા કરવાના છીએ, તેની સમજૂતી મેળવવાના છીએ. તો સ્ત્રીઓની જે જાતીય સતામણી છે તેની સમસ્યાની વિભિન્ન અસરો છે તે થતી હોય છે, અને તેમાંની કેટલીક મહત્ત્વની અસરો આપણે અહીંયા ચર્ચવાના છીએ. તેમાં સૌથી પહેલું આવે છે કે સ્ત્રીના બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન. તો જાતીય સતામણી છે તેના દરેક કિસ્સા સ્ત્રી પુરુષ સમાનતાના જે મૂળભૂત અધિકારો છે અને જીવન તથા સ્વાતંત્ર્યતાના અધિકારો છે તેના ભંગના પરિણામે ઉદ્ભવે છે. સ્ત્રીની જાતીય સતામણી એ બંધારણની કલમ 14, 15 અને 21નું ઉલ્લંઘન છે. જાતીય સતામણીના બનાવોમાં જાતીય સતામણીનો જે સ્ત્રી ભોગ બની હોય છે તેના મૂળભૂત અધિકારોનો ભંગ થયો છે તેમ આપણે લોકો કહી શકીએ. સમાનતા અને સમાન રક્ષણ, લિંગ ભેદનો નિષેધ, સ્વતંત્રતાનો હક, ગમે તે વ્યવસાય કરવાનો કે ગમે તે કામ કરવાનો, વેપાર કે ધંધો કરવાનો હક, જાત અને શરીર સ્વાતંત્ર્યના રક્ષણના અધિકારોનો ભંગ થાય છે. જાતીય સતામણીમાં સ્ત્રીઓના આ બધા અધિકારોનો ભોગ લેવાતો આપણે લોકો જોઈ શકીએ છીએ. ગમે તે વ્યવસાય, વેપાર કે ધંધો કે નોકરી કરવાના મૂળભૂત અધિકાર સલામત કાર્ય પરિસ્થિતિની ઉપલબ્ધતા ઉપર આધાર રાખે છે. જીવનનો અધિકાર એટલે ગૌરવપૂર્વકનું જીવન જીવવાનો અધિકાર. સ્ત્રીઓને સલામતી અને ગૌરવની ખાતરી પૂરી પાડવાની પ્રાથમિક જવાબદારી સ્ત્રીને નોકરી પર રાખનાર સરકારી કે ખાનગી સંગઠનની છે. યોગ્ય કાયદા દ્વારા અને તેના અમલ દ્વારા નોકરી કરતી સ્ત્રીઓને તેમના કાર્યસ્થળે સલામતી અને ગૌરવની ખાતરી પૂરી પાડી શકાય છે. બંધારણીય લૈંગિક ભેદભાવ ઉપર નિષેધ મુકાયો છે. ન્યાયી અને માનવીય કાર્ય પરિસ્થિતિની તથા માતૃત્વની રાહતની જોગવાઈ થઈ છે. તેમજ સ્ત્રીઓના ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારો ત્યજવાની દરેક નાગરિકની મૂળભૂત ફરજ ગણવામાં આવી છે. જાતીય સતામણીના બનાવો બને છે ત્યારે તે સ્ત્રી કામદારોના માનવ અધિકારોના ભંગમાં પરિણમે છે. અને નંદિતા નામના જે વિદ્વાન છે તેના મત મુજબ ભારતમાં વર્તમાન દીવાની અને ફોજદારી કાયદા સ્ત્રીઓને તેના કાર્યસ્થળોએ જાતીય સતામણી માટે પર્યાપ્ત રક્ષણ પૂરું પાડતા નથી. આ રીતના સ્ત્રી માટે જે બંધારણીય અધિકારો ઘડવામાં આવ્યા છે તેનું ડગલે ને પગલે આપણા સમાજમાં ઉલ્લંઘન થતું આપણે લોકો જોઈએ છીએ, જેના કારણે સ્ત્રીઓની જાતીય સતામણીની અસર સ્ત્રીના જીવન ઉપર ઉદ્ભવતી હોય છે. ત્યારબાદ આરોગ્ય ઉપર તેની વિપરીત અસર. તો જાતીય સતામણીનો અનુભવ સ્ત્રી માટે આઘાતજનક છે. તે સ્ત્રીના માનસિક જીવન પર દૂરોગામી વિપરીત અસર ઉપજાવે છે. આ આઘાત સ્ત્રીના મનમાં સંગ્રહાયેલો રહે છે. તે તેના વ્યક્તિત્વને નુકસાન પહોંચાડે છે. જાતીય સતામણીના અનુભવની વાત કોઈને કહેવી કે ન કહેવી, કોને કહેવી, કેવી રીતે કહેવી, ફરિયાદ કરવી કે ન કરવી વગેરે પ્રશ્નો સ્ત્રીને મૂંઝવે છે. અને આવી વિટંબણાથી તે માનસિક પરિતાપ અનુભવે છે, જે તેના આરોગ્ય ઉપર વિપરીત અસર પહોંચાડતી આપણને જોવા મળે છે. સ્વાભાવિક રીતના જે સ્ત્રી જાતીય સતામણીનો ભોગ બની હોય છે તે સ્ત્રી સતત અને સતત ચિંતામાં જીવતી હોય છે કે
કે હવે મારું શું થશે, મને સમાજમાં માનપૂર્વક બોલાવવામાં આવશે નહીં, અથવા તો સમાજમાં મારી સાથે ગેરવર્તન કરવામાં આવશે, જેની તેના જે માનસિક વિકાસ છે તેના ઉપર બહુ અસર પડતી હોય છે અને જેના કારણે તેનું આરોગ્ય પણ જોખમાય છે તેમ આપણે લોકો કહી શકીએ. ત્યારબાદ ભય અને અસલામતી. તો જાતીય સતામણીથી સ્ત્રી સતત ભય અને અસલામતી અનુભવે છે, કારણ કે તે સ્ત્રીના ચારિત્ર્ય સાથે, ગૌરવપૂર્વકના જીવન સાથે સંબંધ ધરાવે છે, જે તેના માનસિક જીવન ઉપર વિપરીત અસર કરતું આપણને જોવા મળે છે. ત્યારબાદ આવે છે સ્ત્રીની ભૂમિકા ઉપર વિપરીત અસર. તો જાતીય સતામણીના અનુભવો સ્ત્રીની ભૂમિકા ઉપર વિપરીત અસર કરે છે. જાતીય સતામણીના સતત ભય અને અસલામતીની લાગણીની અસર નીચે સ્ત્રી તેના કાર્યસ્થળે પોતાની ભૂમિકા ભજવવામાં મુશ્કેલી અનુભવે છે, તેમજ આવી લાગણી તેને પોતાના દાંપત્ય જીવનમાં અનુકૂલન સાધવામાં પણ અવરોધક બનતી આપણને જોવા મળે છે. આમ જે જાતીય સતામણીની અસર છે તે સ્ત્રીની ભૂમિકા ઉપર પણ વિપરીત અસર પહોંચાડે છે તેમ આપણે લોકો કહી શકીએ. ત્યારબાદ આવે છે સ્ત્રીના આર્થિક જીવન પર વિપરીત અસર. ઘણા કિસ્સામાં જાતીય સતામણીનો ભોગ બનતી સ્ત્રીઓ નોકરી છોડી દેતી હોય છે. નોકરી છોડી દેવી તે તેના માટે વધુ આઘાતજનક બને છે, કારણ કે નોકરી છોડવાથી તેનું જે આર્થિક સ્વાવલંબન છે અને સ્વાતંત્ર્ય છે તે જૂટવાઈ જાય છે. વળી તેનાથી સ્ત્રીએ આવક પણ ગુમાવવી પડે છે. આથી સ્ત્રીનો અને તેના કુટુંબનો આર્થિક દરજ્જો કેવો જાય છે તો કે નીચો જવા પામે છે. સ્ત્રીઓમાં વ્યાપક બેરોજગારીની પરિસ્થિતિમાં પોતાની સલામતી અને ગૌરવના જતન માટે નોકરી છોડવાની ઘટના સ્ત્રી માટે વધુ આઘાતજનક બનતી હોય છે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે સ્ત્રી આર્થિક રીતના કેવી બની જાય છે, પરાવલંબી બની જાય છે, જે પણ તેના માટે એક આઘાતજનક આપણે લોકો ગણાવી શકીએ. ત્યારબાદ આવે છે ગૌરવભંગ. તો જાતીય સતામણીનો ભોગ બનેલ સ્ત્રી છે તે અપમાન અને ગૌરવભંગની લાગણી અનુભવે છે. આ ઘટનાથી સ્ત્રી એક પ્રકારનો ક્ષોભ અનુભવે છે અને તે તેના અન્ય સાથેના સામાજિક સંબંધોમાં વિક્ષેપ ઊભો કરે છે. નોકરી કરતી ઘણી સ્ત્રીઓ એક યા બીજા પ્રકારની જાતીય સતામણી સહન કરી લેતી હોય છે અને વિવશ બનીને અસલામતી સહન કરી લેતી હોય છે, જે તેના સમગ્ર વ્યક્તિત્વ માટે વિઘાતક નીવડતું આપણે લોકો કહી શકીએ. ટૂંકમાં કહેવાનો મતલબ એ હતો કે જે જાતીય સતામણી છે તેની સ્ત્રીના જીવન ઉપર તો અસર થાય જ છે, પણ તેના આરોગ્ય ઉપર, તેની ભૂમિકા ઉપર, તેના આર્થિક દરજ્જા ઉપર, તેના ગૌરવ ઉપર પણ અસર થતી હોય છે તેમ આપણે લોકો કહી શકીએ. હા, પણ જે સ્ત્રીઓની જાતીય સતામણી છે તેના માટે અટકાયતી પગલાઓ પણ લેવામાં આવ્યા છે, જેની હવે આપણે લોકો ચર્ચા કરીએ. તો તેના માટે 2 અટકાયતી પગલાઓ લેવામાં આવ્યા છે. એક, કાર્યસ્થળે જાતીય સતામણીના અટકાયતી પગલાં અને બીજું, શિક્ષણ સંસ્થાઓમાં રેગિંગને અટકાવવાના પગલાં. તો સ્ત્રીઓની જાતીય સતામણીમાં સ્ત્રીઓના ગૌરવનો ભંગ થાય છે, તેમજ સ્ત્રીના બંધારણીય અધિકારો અને માનવ અધિકારોનો પણ ભંગ થાય છે. આથી સ્ત્રીઓની જાતીય સતામણીના અટકાયતી પગલાં લેવા આવશ્યક બન્યા છે. સામાજિક જાગૃતિ વધારવાની સાથે અને જેન્ડર જસ્ટિસ ઉપર ભાર મૂકવાની સાથે જાતીય સતામણી સ્વરૂપના વિચલનો સામે રક્ષણ મેળવવાના પ્રયાસો પણ વધતા જાય છે. સ્ત્રી સંગઠનોએ જાતીય સતામણી સહિતના નારી દમનના બનાવો અટકાવવા માટેના ઉપાયો શોધવા માટે સંશોધનો હાથ ધર્યા તેમજ ચળવળો પણ કરી છે. આ બાબત જાતીય સતામણી સામેના વધતા જતા રોષનો નિર્દેશ પણ કરે છે. સમાજીય વિપથગમન પ્રત્યે સમાજ અને સરકારનું ધ્યાન ખેંચવા માટે બિનસરકારી સંગઠનો દ્વારા જાતીય સતામણીના બનાવોમાં ન્યાય મેળવવા માટે અદાલતોમાં કેસ પણ કરવામાં આવે છે. સ્ત્રી પુરુષ સમાનતાની સાચી વિભાવનાને સાકાર કરવા માટેની યોગ્ય પદ્ધતિઓ શોધવા પ્રયાસ થાય છે,
તેમજ બધા જ કાર્યસ્થળોએ કામ કરતી સ્ત્રીઓની જાતીય સતામણી અટકાવવા માટે અદાલતનો આશ્રય પણ લેવામાં આવી રહ્યો છે તેમ આપણે લોકો કહી શકીએ. તો તેમાંના 2 અટકાયતી પગલાં આપણે અહીંયા જોવાના છે. એમાં આપણે પહેલું જોઈએ કાર્યસ્થળે જાતીય સતામણી ના અટકાયતી પગલાં. તો કામના સ્થળે કાર્ય કરતી સ્ત્રીઓની જાતીય સતામણી અટકાવવા માટે સુપ્રીમ કોર્ટે કેટલાક માર્ગદર્શક સૂચનો અને ધોરણો પૂરા પાડ્યા છે. તેમજ જાતીય સતામણીના કૃત્યો સામે આવશ્યક પગલાં લેવાની કાર્યપ્રણાલી નક્કી કરી છે, જે આ પ્રમાણે છે કે જાતીય સતામણીના નિયમોનો ભંગ કરનારને ઉચિત સજાની જોગવાઈ કરવામાં આવી છે. કાર્યસ્થળે સ્ત્રીઓની સલામતી કાર્ય પદ્ધતિ પૂરી પાડવી તે માટેનો પણ નિયમ છે તે નક્કી કરવામાં આવ્યો છે. ખાનગી સાહસોએ ઔદ્યોગિક રોજગાર કાનૂન હેઠળ પગલાં લેવા, કાર્યસ્થળે સ્ત્રીને સલામત કાર્ય પરિસ્થિતિ પૂરી પાડવી, જાતીય સતામણીનો કિસ્સો ગંભીર ગુનો બનતો હોય તો કાનૂની પગલાં લેવા, શિસ્તભંગના પગલાં લેવા, જાતીય સતામણીનો ભોગ બનેલ સ્ત્રીને પોતાની બદલી માંગવાનો અને ગુનેગારની બદલી કરાવવાનો અધિકાર હોવો જોઈએ. જાતીય સતામણી અંગે ફરિયાદ કરવાનું ક્રિયાતંત્ર ઊભું કરવું, આ માટેની કમિટી રચવી અને તેના વડા સ્ત્રી સભ્ય રાખવા, તેમજ અડધાથી વધુ સભ્યો સ્ત્રીઓ હોવા જોઈએ તેવી પણ એક કહી શકીએ આપણે કે નિયમનું ઘડતર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. જાતીય સતામણી અંગેનો પ્રશ્ન ઉઠાવવા માટે કામદારોને છૂટ આપવી, આવા પ્રશ્નો નોકરીદાતા અને કામદારોની બેઠકમાં ચર્ચા કરવાની જોગવાઈ કરવી, જાતીય સતામણી અંગે સ્ત્રી કામદારોમાં તેમના અધિકારો પ્રત્યે જાગૃતિ કેળવવી, બહારની વ્યક્તિ દ્વારા જાતીય સતામણી થઈ હોય તેવા કિસ્સામાં જાતીય સતામણીનો ભોગ બનેલ સ્ત્રીને સતામણી કરનાર સામે પગલાં લેવામાં સંબંધિત અધિકારીએ સહાયભૂત થવા ટેકો પૂરો પાડવો. આમ સુપ્રીમ કોર્ટે જાતીય સતામણી અટકાવવા માટે પૂરી પાડેલ માર્ગદર્શક સૂચનાઓ અને ધોરણોનો બધા કાર્યસ્થળોએ ચુસ્ત રીતના અમલ કરવાનો રહે છે અને આ સૂચનાઓ અને ધોરણો કાનૂની રીતના બંધન કરતા પણ બનતા આપણને જોવા મળે છે. આ થયું જે કાર્યસ્થળે જાતીય સતામણી છે તેને અટકાવવા માટેના પગલાં. હવે આપણે બીજું જોઈએ શિક્ષણ સંસ્થાઓમાં જે રેગિંગ થાય છે તેને અટકાવવા માટેના પગલાં. તો શિક્ષણ ધામોમાં રેગિંગને અટકાવવા વિદ્યાર્થી સામે આ પ્રમાણેના પગલાં લેવાની જોગવાઈ થઈ છે. રેગિંગમાં સામેલ વિદ્યાર્થી સંસ્થામાંથી હાંકી કાઢવા પાત્ર બને છે. રેગિંગમાં સામેલ વિદ્યાર્થી માટે મેસ અને હોસ્ટેલમાં રહેવા પર પ્રતિબંધ મૂકવાની જોગવાઈ છે. રેગિંગમાં સામેલ વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ મળી શકતી નથી, તેમજ તે વિદ્યાર્થીને પરીક્ષા આપવા ન દેવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. રેગિંગમાં સામેલ વિદ્યાર્થીને કોઈ પણ સંસ્થામાં પ્રવેશ ન મળે તેવી જોગવાઈ કરવામાં આવી છે. આવા વિદ્યાર્થી સામે ફોજદારી પગલાં લઈ શકાય તેવી જોગવાઈ પણ કરવામાં આવી છે. તેમજ આવા વિદ્યાર્થી સામે સંસ્થાની ફરિયાદ પરથી પોલીસ કેસ કરી શકાય તેવી જોગવાઈ પણ કરવામાં આવી છે. રેગિંગના બનાવો રોકવાની જવાબદારી જે તે શિક્ષણ સંસ્થાની છે. સંસ્થા રેગિંગના બનાવો અટકાવવામાં અસમર્થ બને તેવા સંજોગોમાં સંસ્થા સામે આવા પ્રકારના પગલાં લેવાની જોગવાઈ કરવામાં આવી છે. એક તો એ સંસ્થાની માન્યતા પાછી ખેંચી શકાય છે. વિદ્યાર્થીઓને યુનિવર્સિટીની કોઈ ડિગ્રી કે ડિપ્લોમા અપાઈ શકાતા નથી. યુનિવર્સિટી દ્વારા સંસ્થાને અપાતી ગ્રાન્ટ રોકી શકાય છે. યુનિવર્સિટીના માધ્યમથી સંસ્થાને ચૂકવાતી ગ્રાન્ટને રોકી શકાય છે. યુનિવર્સિટીની સત્તામાં હોય તેવો અન્ય કોઈ દંડ સંબંધિત સંસ્થાને કરી શકાય છે. આમ સ્ત્રીઓની જાતીય સતામણી અટકાવવા માટે કાર્યસ્થળે અને શિક્ષણ સંસ્થામાં વિભિન્ન પગલાં લેવાની જોગવાઈ થવા પામી છે, જેના કારણે સ્ત્રીઓની જે જાતીય સતામણી છે તેને રોકી શકાય છે તેમ આપણે લોકો કહી શકીએ. તો
તો આપણે આ યુનિટમાં એટલે કે યુનિટ 5માં 3 સમસ્યાઓ જોઈ, જેને આપણે સ્ત્રીઓની સાંપ્રત સમસ્યા તરીકે ઓળખાવી શકીએ. એક સ્ત્રી ભ્રૂણ હત્યાની સમસ્યા, બીજું સ્ત્રીઓની આત્મહત્યાની સમસ્યા અને ત્રીજું સ્ત્રીઓની જાતીય સતામણીની સમસ્યા. તો આ 3 સમસ્યાઓ અહીંયા પૂરી થાય છે. હવે આપણે લોકો હવે પછીના વિડીયોમાં આ પેપરનો છેલ્લું યુનિટ જે 6થું છે, સ્ત્રીઓની સમસ્યાઓનું નિવારણ, તેના વિશેની ચર્ચા કરીશું, સમજૂતી મેળવીશું.